માયા મનાણી દીદી મરી રાપરા માયા મનાણી અય મારી પાવાની દેવી મારા બાપ મીઠીની દેવી સમય એવો હતો ને મારી નહીં ભાઈઓ નહીં હગુ નહીં કાકા નહીં કુટુંબ નહીં મામા મોહા અવસ્થિનો સમય એવો હતો પણ તઈ ઓરતો મારા બાપ મીઠીની દેવી મારી પાવાની દેવી નથી દેવા દે વર્ષોના વાણા વીતી ગયા મારી જગતની બધાઈની દેવી જમે મારી નાયતની દેવી જમે અમને આમ ન હોય અને તઈ દેવી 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 જખીને આ વસ્તી રોતી હતી તો કાગોદરની જગ્યા માથેથી હાલી નીકળી હાલ બેઠા કદાચ રાપરની જગ્યા માથે અઢી પાણાનું મનાર માની પણ મીઠીની દેવી પણ પાવાની દેવી મારી વસ્તી હાથ કરે અને બેટા તો રાપરની જગ્યા જો અમર ન બનાવી દઉં અને જો પાવા જેવું જો ધામ ન રસાવું ને તેની તો મીઠિયાના ભાગલે પણ પાવાની દેવીને કોઈ લાગી જાય તારું બાવડું ચાલ્યું છે અને તુની રાપરની જગ્યામાંથી મીઠીની દેવી બોલી છે અને બેટા મારી બોલીના હિસાબમાં હાઈલો આવે અને કોઈ દી જો તને હોશિયારો બનવા દઉં ને તેની મને પાવાની દેવીની મને ખોટ લાગી જાય હો મારી વસ્તીને કઈ ભાવ રાખે હો મારી વસ્તીને કઈ ભાવ રાખે અને બેટા તો મારી વસ્તીનો કોઈ ભાવ તૂટવા દો અને દેહ વધેની મારી પાસે ઘડી ઘડીની ખબરો ન લઉં ને તેની મને મીઠિયાની દેવી મને પાવાની દેવીને ખોટ લાગી જાય મારી વાળા બાળવા ભણ્યો એકદી હોમેડ્યો ચાર કંતર લઈ પાવાની દેવીને મનાવતો તો ને તો એ મારી પાવાની દેવી બોલી હતી મારા હોમેડા મને ઓળી ખીટી મારી વસતિયા ઓળી હોળ હટાવાળની તારલા મન મેલડીને બતાવો મારી નાચ મન મેલડીને બતાવો મારા ડાયલા કદાચ જાગતા મહાણમાં હોઈ જા બેટા અને જો સપોર્ટ કરો રૂમાણામાં જો એક રૂમાણું ખાંડું થવા દઉં તેની મને મેલડીને મને ખોટ લાગી જાય હો ખોટ લાગી જાય હો
ને મને છે મનુષ્ય કરતી નહીં મારા બાપ વિઠિયા બળો ભાગલો રીઢો વેલી દીધી નહીં મળે મારા બાપ વીરાનો નબળો ભાગલો રેઢો નો મેલતીઓ બેટા તે નબળો ભાગલો મેલી હારાના હંગાતે ખાડા ત્રણ ડગલા જો આવડે તેની મને વીરીની દેવી મને વિહરી કોઠાવરીને ખોટ લાગી ગયો
દાદા દાદાની દેવી દ્રોણ મારા બાપ રામજીની દેવી મારા દાદા દાના પૂજા પાની દેવી મારા બાપ રામજી મળે ઓશિયાર આહુડા કોણ છે અરે વસ્તીની આંખમાં ઓશિયાર આહુડો આવે બેટા પણ જો હીરની પામણીએ લઈ જો આહુડો ઘૂસું નહીં ને તો મને બાપ રામજી ની જીવીને મને માલ જીવીને મને ખોટ લાગી જાય મારા દાદા રજણની રજણ વિશ્વાસી કદાચ 100 મહિનાનો હાયલો હડકવા હોય
પછી હાડા દર્દીનો હાયલો હળકવા હોય અને જો હાડા દર્દીનો હાયલો હળકવા કદાચ મારા નામની સાંઠ નાખે અને જો હાયલો હળકવા પાલવું નહીં ને એ તરીકે મને હળક મને બાપ હાજરની દેવીને કોઈ ન કહેવાય